હેલો ફ્રેન્ડ્સ, એકદમ દેશી સ્ટાઇલમાં અને સ્વાદિષ્ટ એવા મસાલા પાસ્તા બનાવીશું. તો મસાલા પાસ્તા બનાવવા માટે મેં અહીં લીધું છે 2 ગ્લાસ ભરીને પાણી અને સાથે લીધા છે 1 વાટકી ભરીને પાસ્તા. તો પહેલાં આપણે પાણીને ગરમ કરવું પડશે. એ ઉકળે એટલે એમાં આપણે પાસ્તા એડ કરીશું. તો અહીં મેં ગેસની ફ્લેમ ઓન કરી લીધી છે અને પાણીને ગેસ ઉપર મૂકી દીધું છે. પાણીમાં થોડો ઉબાળ આવે એટલે આપણે એમાં નાખી દઈશું પાસ્તા નાખી અને એને થોડી વાર માટે ઢાંકી દઈશું. એટલે જલ્દીથી પાણી ઉકળી જાય, ગરમ થઈ જાય. એટલે એમાં મીઠું નાખી દઈએ અને પછી એને ઢાંકી દઈએ. તો તમે જોઈ શકો છો કે થોડી વારમાં ઉભરો આવી ગયો છે. એટલે હવે એને ખોલી લેવાનું. ત્યારબાદ મેં એમાં નાખ્યા છે મકાઈના દાણા. તો એ પણ થોડાક ચડી જાય પાસ્તા સાથે. તો એને સારી રીતે મિક્સ કરી હલાવી અને એને ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે થોડી વાર થઈ ગઈ છે તો એને ચેક કરી લઈએ. પાસ્તાને ચડતા 5 મિનિટ જેવું લાગે છે. તો હવે એ ચડી ગયા છે તો એને પાણીમાંથી કાઢી લઈશું. એટલે એની પ્રોસેસ તે અટકી જાય અને એમાં ઠંડુ પાણી રેડી દઈશું. વધારે ગળી ન જાય એટલા માટે આપણે ઠંડુ પાણી ઉપર રેડી દેવાનું છે. હવે આપણે વઘાર મૂકી દઈશું. તો વઘારમાં મેં અહીં તેલ રેડી અને જીરું નાખી દીધું છે. જીરું તતરી જાય એટલે એમાં હિંગ નાખી દેવાની. ત્યારબાદ અધકચરું વાટેલું લસણ નાખીશું અને એને હવે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીં ડુંગળીને સમારી છે ઊભી અને એને અંદર નાખી દઈશું વઘારમાં અને એને પણ સારી રીતે સાતળી લેવાની છે. તો સરસ સતરાઈ જાય ડુંગળી એટલે આપણે એમાં એડ કરીશું સમારેલા ટામેટાની પણ મેં ઊભી કીતરી કરી છે. કારણ કે એનો દેખાવ એનાથી સારો આવે છે ટામેટાં અને ડુંગળીની ઊભી ચીરીઓ કરવાથી. તો હવે એને પણ સાતરી લઈશું થોડી વાર માટે. બધો જ મસાલો સારી રીતે સતરાઈ જાય એટલે એમાં નાખીશું મીઠું. થોડુંક મીઠું આપણે પાસ્તામાં નાખેલું છે એટલે ઓછું નાખવાનું. ત્યારબાદ બીજા મસાલા પણ એમાં એડ કરી લઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને એ બધાને નાખી અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય, તેલ ફૂટવા લાગે એટલે એમાં નાખીશું થોડીક શેજવાન ચટણી અને ઓરેગેનો છે એ મેં અડધી ચમચી જેટલો લીધો છે. એનાથી સ્વાદ એકદમ પાસ્તાનો અલગ જ આવશે. હતો એટલે નાખ્યો છે, નહીંતર તમે ન નાખો તો પણ એનો સ્વાદ શેજવાન ચટણીથી ટેસ્ટી જ આવે છે. હવે આપણે નાખી દઈશું એમાં પાસ્તા. મકાઈના દાણા પણ ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, નહીંતર એના વગર પણ ચાલી શકે છે. તો હવે આ બધા જ મસાલાને સારી રીતે સાતરી લેવાનો છે, મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ હવે એ સતરાઈ જાય એટલે એના ઉપર લીલા ધાણા નાખી દેવાના છે. લીલા ધાણા નાખી અને હવે જો તમારી પાસે હોય તો, ન હોય તો પણ ચાલે. મારી પાસે અહીં પડ્યું હતું થોડું ચીઝ એટલે હું એમાં ચીઝ પણ નાખી રહી છું. તો ચીઝના ટેસ્ટથી પાસ્તાનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. તો અહીં મેં ચીઝ પણ ઉપર નાખી દીધું છે. તો એકદમ આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે ખાવા માટે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે હવે પાસ્તાને સર્વ કરી દઈએ. તો છે ને એકદમ સહેલી રીતે ઘરે પાસ્તા બનાવવા, કારણ કે ઘરના જ મસાલામાંથી આપણે પાસ્તા બનાવી દીધા. તો વિડીયો ગમે તો લાઈક કરજો,
અને કમેન્ટ પણ કરજો કે વિડીયો કેવો લાગ્યો. મળીએ નવા વિડીયોમાં.